રાષ્ટ્રપિતા એવા શ્રી મહાત્મા ગાંધી દ્વારા જેમને રાષ્ટ્રીય શાયરનું ઉપનામ આપવામાં આવ્યું છે તેવા એકમાત્ર લેખક એટલે શ્રી ઝવેરચંદ મેઘાણી. ઝવેરચંદ મેઘાણી દ્વારા તો ઘણા પુસ્તકો લખવામાં આવ્યા છે, જેમ કે રઢિયાળી રાત, સૌરાષ્ટ્રની રસધાર, માણસાઈના દીવા, અને તેમાંનું જ એક ઉત્તમ પુસ્તક એટલે વેવિશાળ પુસ્તક. વેવિશાળ પુસ્તકમાં સુશીલા અને સુખલાલના વેવિશાળની એટલે કે તેમના લગ્નની વાત રજૂ કરવામાં આવી છે. અને આ વાતમાં જે રીતે વાતની શરૂઆત થાય છે અને અંતમાં જે રીતે આ પુસ્તકનો અંત થાય છે, ખરેખર ખૂબ જ રહસ્યમય રીતે આ વાતનો અંત થાય છે. તમારે તમારા જીવનમાં એકવાર તો વેવિશાળ પુસ્તક વાંચવું જ જોઈએ. અને વેવિશાળ પુસ્તકમાં જે રીતે ઝવેરચંદ મેઘાણી દ્વારા કાઠિયાવાડી બોલીનો સમાવેશ કરવામાં આવ્યો છે એ તો માત્ર ને માત્ર ઝવેરચંદ મેઘાણી જ કરી શકે. ખરેખર ખૂબ જ ઉત્તમ પુસ્તક છે. જો તમારે તમારા જીવનમાં કોઈ એક પુસ્તક વાંચવું હોય તો